ભરાઈ ગયું ને ખાતર ભરાઈ ગયું ને પપ્પા કહું મેરો દેખવા જવા મેલા બાજુ પૈસા દે મારે કા દીદી કઈ દે કે બોખડીયાર કા મુ તમે બોખડીયાર કો લગે તો બોખડીયાર કો કોની પૂરાર કો ના ગયા આવે જા બતા ગાકીરો કાઢા ને કામ કરી ન હોતા પણ ડાયરેક્ટ પૈસા દો તે મંડી કરાયા अब मैं मेरा देखा जाऊंगा मेंढा पर એટલે કણે કહી દીધું કે મંડી છે મેરો પડી ગયો માં હાંડે વાળા સોલા બેયા તો અંતિમ માલમ પડી ટ્રેન મે પહેલે સબ કરા ના ખેલાકડી તો લા નાખો ને આપણે નાના સુધી દેખો ને અને તો ખાલી બસ ઢંડાવે ના રે હું તો જાઈને ગુલ્ફી ખાऊंगा ગામ મે આઈ રે પાસ વારી ખોડો સર લે 100 રૂપિયા દે કે આજે સનમન જ્યાદા ઉલારા મત ખા જાય ને સનમન વેગી આવી જાય यार 100 रुपया दीदा यार डोकरा ने डांडा ने दो मेंढा बाजू छोड़ो मारो नाम भी कृष्ण को नहीं